બજારની વાતમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ અને આજે આપણે વાત કરીશું ઇન્વેસ્કો મ્યુચ્યુઅલ ફંડના સીઆઈઓ તાહેર બાદશાહ સાથે. તાહેર, ઘણું સ્વાગત છે આપનું. અને અત્યારનો જે આપણે માર્કેટ નું જે પરફોર્મન્સ જોઈ રહ્યા છે, કઈ રીતના તમે જોઈ રહ્યા છો? ટ્રેન્ડ હવે તમને કેવો લાગે છે? કેટલું આ કરેક્શન ફેઝ સો કોલ્ડ કહી શકાય અને કેટલું કરેક્શન આપણને જોવા મળી શકે છે? અને આગળ તમે કઈ રીતના આ માર્કેટમાં ટ્રેન્ડ જોઈ રહ્યા છો? તો વર્ષના સ્ટાર્ટિંગમાં અમારી એમ અપેક્ષા હતી કે આપણે બ્રોડ માર્કેટના અંદર અને નેરો માર્કેટના અંદર બી રિટર્ન્સ જે છે આપણે ફર્સ્ટ હાફ ઓફ કેલેન્ડર 2024ના અંદર સ્ટ્રોંગ રહેશે અને શાયદ સેકન્ડ હાફ કેલેન્ડર 2024ના અંદર થોડું ઘણું આપણે સાઇડવેઝ યા મોડરેટ કરેક્શન જોવા મળશે, કેમ કે 2024ના સેકન્ડ હાફના અંદર આપણે ઇમ્પોર્ટન્ટ થોડી બધી ઇવેન્ટ્સો છે. વી સ્ટાર્ટેડ ઓફ વિથ ધી ઇલેક્શન અને પછી બજેટ અને બે ત્રણ પછી ઇન્ટરનેશનલ ઇવેન્ટ્સ બી છે. ફોર એક્ઝામ્પલ યુએસ ઇલેક્શન છે અને થોડું ઘણું આપણે ઇન્ટરેસ્ટ રેટ્સનું બી જે ડાયરેક્શન છે એ આપણે જોવું જરૂરી છે વિથ ધ નેક્સ્ટ 3-4 months બિફોર ધ ક્લોઝ ઓફ ધીસ યર. તો हमारी એક્સપેક્ટેશન હતી કે શાયદ સેકન્ડ હાફના અંદર આપણે થોડું ઘણું મોડરેશન માર્કેટના અંદર જોવા મળશે, પણ both the events જે હમણાં સુધી આપણે એક્સપેક્ટ કરી રહેલા, ફોર એક્ઝામ્પલ બજેટ એઝ વેલ એઝ ઇલેક્શન, માર્કેટના જનરલી એબ્ઝોર્બ બરાબરથી થઈ ગઈ છે અને એક્સપેક્ટેશન આઉટકમ સારું રહ્યું છે. તો વી સ્ટીલ કન્ટિન્યુ ટુ બિલીવ કે સેકન્ડ હાફના રિટર્ન્સ આપણે થોડું ઘણું મોડરેશન જોવા મળશે, પણ કોઈ હેફ્ટી કરેક્શન આવે એના લીધે કોઈ હમણાં કન્ડિશન્સ એવા લાગતા નથી. હમણાં સુધીના આપણે જે કોર્પોરેટ અર્નિંગ્સને જોયું છે ને ફર્સ્ટ 2-3 વીક્સના જે આપણે રિઝલ્ટ સિઝનના આઉટકમ્સ જોયા છે, એમાં બી કોઈ એવો એક આસાર મળી નથી રહ્યા વિચ સજેસ્ટ કે માર્કેટના અંદર કંઈ બહુ મોટું શાર્પ કરેક્શન આવવાની કંઈ શક્યતા હોય. થોડું ઘણું કમોડિટી પ્રાઇસીસના ઉપર જરા ધ્યાન રાખવું જરૂરી છે, બટ બાય એન્ડ લાર્જ આઈ થિંક અર્નિંગ્સની જે ડાયરેક્શન છે એ એક્સપેક્ટેશન્સના બરાબર છે. તો ટુ માય માઇન્ડ આઈ થિંક ઇટ ઇઝ લુકિંગ કે જે બે ત્રણ ઇવેન્ટ્સ એબ્ઝોર્બ થઈ ગઈ છે, તો એક માર્કેટના અંદર એક સ્ટ્રેન્થ પાછી એક જોવા મળી રહી છે, એન્ડ મે બી દેટ માઇટ કન્ટિન્યુ into the second half of the year as well. Tanji, the obvious question from my side would be કે જે કરેક્શન આવવું જોઈએ એ ઇન્ડિયન માર્કેટ્સ હોય કે ગ્લોબલ માર્કેટ્સ હોય, આપણે એવું કરેક્શન જોયું નથી. ઓફકોર્સ while the things are good, it's going on, પણ does that worry it? અને એ માર્કેટની હેલ્થ માટે તમે કઈ રીતના જોઈ રહ્યા છો? ઓફકોર્સ અત્યારે આપણે બધું જ પાર્ટિસિપેશન ઇક્વિટી માર્કેટમાં જોઈ રહ્યા છે. Does that worry you કે અત્યારના we are good to go for right now? ના, વરી કરું તો અમારું કામ છે, તો ડેલી બેસિસ તો વી કાન્ટ ગિવ અવે ધેટ. પણ વી હેવ ટુ બી, આપણે જોવાનું એ છે કે આદે એની કન્ડિશન્સ જે એવા ડેવલપ થઈ રહ્યા છે જે કોર્પોરેટ અર્નિંગ્સને બહુ ડ્રામેટિકલી યા બહુ મોટો ધક્કો આવી શકે એવા કોઈ કન્ડિશન્સ અગર ડેવલપ થઈ રહ્યા હોય તો વધારે વરીસમ છે અને એના પર વધારે ચર્ચા કરવાની જરૂરત છે. પણ હમણાં એવા કન્ડિશન્સ છે નથી આપણા સામે. આઈ મીન વી આર લુકિંગ રીઝનેબલી વેલ પ્લેસ. આઈ નો ઇટ ઇઝ માર્કેટના અંદર એવું બહુ કમ સમય આવે છે જેના અંદર એવરીથિંગ ઇઝ વેરી ક્રિસ્ટલ ક્લિયર, પણ એઝ ઓફ નાઉ કન્ડિશન્સ એવા કંઈ ડેવલપ થઈ નથી રહ્યા. બે ત્રણ વસ્તુઓ જે છે જેના ઉપર આપણે ધ્યાન રાખવાની છે એ છે દેટ વિચ ઇઝ બેઝિકલી મેં કહ્યું કે કોમોડિટી પ્રાઇસીસ એક ઇમ્પોર્ટન્ટ ચીજ છે. યુએસ ઇલેક્શન્સનું આઉટકમ થોડું જોવું જરૂરી છે, અને ડાયરેક્શન ઓફ ઇન્ટરેસ્ટ રેટ્સ તને થોડી માર્કેટની એક્સપેક્ટેશનમાં છે કે ભાઈ કોમોડિટી પ્રાઇસીસ સ્ટેબલ રહેશે, યુએસનું ઇલેક્શન આઉટકમ બરાબર આવશે, વિચ વિલ નોટ બી વેરી ડિસરપ્ટિવ, અને ઇન્ટરેસ્ટ રેટ્સ બી જે એક્સપેક્ટેશન છે કે સૂનર ઓર લેટર ઇન્ટરેસ્ટ રેટનું ડાયરેક્શન ઇન્ડિયામાં અને ગ્લોબલી રિવર્સ થવાનું ચાલુ થશે. સો આઈ થિંક એ જે બે ત્રણ એક્સપેક્ટેશન છે એમાં અગર બહુ મોટો ચેન્જ આવે છે યા માર્કેટની એક્સપેક્ટેશન ઇટ ઇઝ સિગ્નિફિકન્ટલી ડિફરન્ટ, તો દેન આઈ થિંક એનો અસર શાયદ માર્કેટ પર થોડો હજી વધારે પડી શકે છે. બટ અધરવાઇઝ
રૂટીન કરેક્શન્સ જે 5-7% ટાઈપના જે મેગ્નિટ્યુડ વાળા જે કરેક્શન્સ છે આપણે એક્સપેક્ટ કારે બી કરવા જોઈએ કેમ કે દેટ ઇઝ પાર્ટ ઓફ ધ માર્કેટ બટ ડીપ કરેક્શન્સ જે આપણે કહીએ 10-15-20% ટાઈપ જે કરેક્શન્સ ચેન્જ ઓફ ટ્રેન્ડ ચેન્જ ઓફ ડાયરેક્શન ચેન્જ ઓફ ઇકોનોમિક સ્ટ્રક્ચર એવા વાળા કન્ડિશન્સ વી સ્ટીલ આર નોટ expecting. અત્યારે આપણે જોઈએ કે રિટેલ ઇન્વેસ્ટર ડોમેસ્ટિક ઇન્વેસ્ટર્સ આર રનિંગ ધ માર્કેટ એન્ડ રનિંગ હાઉ લાઈક દેર ઇઝ લોડ ઓફ લિક્વિડિટી અત્યારના આપણે જોઈએ તો લિક્વિડિટી પર્પઝે આપણને ચિંતા નથી પણ એટ ધ સેમ ટાઈમ વેલ્યુએશન વાઇઝ પણ અત્યારના આપણે ક્વાઇટ હાઈ છે. હવે અત્યારના જે કન્ફ્યુઝન હોતું હોય છે કે રોકાણ કરીએ તો કઈ રીતના કરીએ કયા લેવલ્સથી કરીએ કારણ કે માર્કેટ એટલું બધું આપણને ડીપ ડાઉન નથી જતું અને કેટલું રિટર્ન એક્સપેક્ટ કરી શકાય. તમે કયા એવા પોકેટ્સ જોઈ રહ્યા છો કે જ્યાં વેલ્યુએશન વાઇઝ અત્યારના ઓપોર્ચ્યુનિટીઝ છે કે મે બી ઓપોર્ચ્યુનિટીઝ આવી શકે છે કઈ રીતના તમે સેક્ટર્સ બાયફર્કેટ કર્યા છે? રાઈટ કે એક લેવલ પર માર્કેટનું અગર વેલ્યુએશન પર્સપેક્ટિવ આપણે જોઈએ તો નેરો માર્કેટના અંદર જે વેલ્યુએશન છે ફોર એક્ઝામ્પલ જે નિફ્ટીની વેલ્યુએશન છે યા બીએસસી સેન્સેક્સની વેલ્યુએશન છે એ એકલી આપણે ડોન્ટિંગ નથી લાગતી. It is maybe about 8-10% higher than its long-term average, but it is not excessive either. Broad market ના અંદર જેમ આપણે મિડ કેપ યા સ્મોલ કેપ ઇન્ડેક્સની વાત કરીએ તો વેલ્યુએશન્સ આર સમવોટ સ્ટીફર અને નોટ ઇઝી પણ એના અંદર એવું નથી કે ઓલ પોકેટ્સ આર ઇક્વલી એક્સપેન્સિવ. there are parts જે નોટ એઝ એક્સપેન્સિવ યા એટલીસ્ટ એવું છે કે રિલેટિવ વેલ્યુએશનના સ્તર પર આપણે જોઈએ તો બહુ ચેલેન્જિંગ નથી લાગતા. સેક્ટર વાઇઝ આપણે અગર કટ કરીએ તો અમારો ગયા 3-4 મહિનાથી પ્રયાસ એમ રહ્યો છે કે લેટ્સ કીપ અ ડાયવર્સિફાઈડ અપ્રોચ એઝ મચ ડાયવર્સિફાઈડ એઝ પોસિબલ. સેક્ટર રોટેશન એવા થોડા સમવોટ એલિવેટેડ વેલ્યુએશન્સના સિનેરિયોમાં સેક્ટર રોટેશન બહુ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે અને એનું આવવાનું પોસિબિલિટી સારી વધી જાય છે. તો આઈ થિંક ગયા 3-4 મહિનામાં સેક્ટર સચ એઝ IT services, to some extent banking, to some extent હવે આપણે જોયા કેપિટલ માર્કેટ વાળા જે ઇકોસિસ્ટમના પ્લેઝ હતા ફોર એક્ઝામ્પલ એક્સચેન્જીસ વેલ્થ મેનેજર્સ બ્રોકર્સ આ જે ગયા 3-4 મહિનાથી બીકોઝ ઓફ રેગ્યુલેટરી પ્રેશર્સ અને બીકોઝ ઓફ નેગેટિવ એક્સપેક્ટેશન્સ એમાં બી આપણે સારું કરેક્શન જોવા મળ્યું છે. આઈ નો કે રેગ્યુલેટર ઇઝ વરીડ એન્ડ રેગ્યુલેટર વોન્ટ્સ ટુ control the ecosystem. પણ લોંગ ટર્મ દે આર ગુડ પ્લેટફોર્મ્સ ગ્રોથ આવી શકે છે અને દે આર હાઈ રિટર્ન બિઝનેસીસ. તો આ કરેક્શનના અંદર એમાં બી અમારી એક ઓપોર્ચ્યુનિટી નજર આવી રહી છે. એના સાથે હેલ્થ કેર ઇઝ અનધર એરિયા પર્ટિક્યુલરલી ફાર્માસ્યુટિકલ્સ ડોમેસ્ટિક ફાર્મા કંપનીઝ અને ગ્લોબલ ફાર્મા કંપનીઝ ઓલ્સો આર પ્રેઝેન્ટિંગ ડિસન્ટ ઓપોર્ચ્યુનિટીઝ. અને લાસ્ટ બટ નોટ ધ લીસ્ટ હું કહીશ કે કન્ઝમ્પશનના જે થોડા ઘણા પાર્ટ્સ છે જે નથી ચાડ્યા જે અંડર પરફોર્મ કર્યા છે બીકોઝ લોઅર એન્ડ ઓફ ધ ઇન્કમ પિરામિડમાં થોડી તકલીફ રહી છે આપણે હમણાં થોડા 2-3 વર્ષથી. આઈ થિંક વહાં બી આપણે થોડી વેલ્યુ રિટેલ જેમ આપણે કહીએ યા એફએમસીજી કહીએ યા થોડું ઘણું કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ કહીએ એ બધા પાર્ટ્સ બી થોડા એટ્રેક્ટિવલી વેલ્યુ લાગે છે ઓર એટલીસ્ટ રિલેટિવલી સારી ઓપોર્ચ્યુનિટી આપી શકે છે એમ અમારું માનવાનું છે. અને हमारे पोर्टफोलियो में भी हमने जो एक्शंस લીધા છે are in line with those that line of thinking. જે બીજો એક એરિયા છે જે સ્પેશિયાલિટી કેમિકલ્સ અહીંયા આપણે સારો એવો ગ્રોથ સ્ટ્રક્ચર જોઈ રહ્યા છે અહીંયા ડિમાન્ડને લીધે કઈ રીતના તમે આ કેમિકલ સેક્ટરને અપ્રોચ કરી રહ્યા છો? તો કેમિકલ સેક્ટર એક તો એક at one level it is a commodity play અને commodityની સાયકલ્સ હોય છે. આપણે 2020 અને 2021માં એક બહુ મોટી સ્ટ્રોંગ સાયકલ અપ સાયકલ જોઈ અને આફ્ટર દેટ વી હેવ સીન અ ડાઉન સાયકલ બિટવીન 20 starting 2023 તો કરીબ ઓલમોસ્ટ 2 વર્ષ થઈ ગયા છે since we have seen a down cycle. Right now we are treating them as commodities and as a cyclical play. મને લાગે છે કે I think ધીરે ધીરે conditions develop થઈ રહ્યા છે for an upcycle to set in, which is a normal natural cyclical process. Upturn પછી downturn, downturn પછી upturn. So in that sequence, right now we are taking a somewhat better interest, higher interest in this sector. ધીરે ધીરે કરીને જે અમે
જ્યાં જ્યાં અમારે પોકેટ્સ લાગી રહ્યા છે, સ્પેશિયલી ઇન ધ સ્પેશિયાલિટી કેમિકલ સ્પેસ, જ્યાં થોડી ઘણી કંપનીઝ છે જ્યાં થોડું સિક્લિકલ પ્રેશર શાયદ થોડું કમ રહી શકે છે, એને અમે પ્રિફર કરી રહ્યા છે. એન્ડ વી આર લુકિંગ એટ ઇટ લિટલ મોર પોઝિટિવલી કમ્પેર્ડ ટુ ઓવર ધ લાસ્ટ 18 odd months, જ્યાં અમારું વધારે એક્સપોઝર રહ્યું નહોતું. પણ અમે હવે આ લેવલ્સ પર અને આ સિચ્યુએશનના અંદર થોડું ઘણું એક્સપોઝર વધારવાની જોઈ રહ્યા છે. ઓન ધી અધર હેન્ડ તમે કહ્યું ઓફકોર્સ અહીંયા એક સેક્ટર રોટેશન આપણે જોઈ રહ્યા છીએ, જે આપણે અર્લિયર ક્વેશ્ચનમાં મેન્શન કર્યું, પણ જે સેક્ટર્સ ચાલી ચૂક્યા છે ને હજી પણ એમાં આપણે થોડીક અપમૂવ જોઈ શકીએ છીએ, બિકોઝ ઓન ધ ઓર્ડર જે સ્ટ્રક્ચર છે, પછી રેલવેઝ હોય, ડિફેન્સ હોય, કે સાથે પાવર સેક્ટર વિચ ઇઝ ન્યૂ એન્ડ અપકમિંગ સેક્ટર, કારણ કે અહીંયા ગ્રીન એનર્જી, હાઇડ્રો એનર્જીની પણ આપણે વાત કરી રહ્યા છીએ, વિચ ઇઝ એક ટ્રાન્સફોર્મેટિવ સેક્ટર પણ આપણે કહી શકીએ. કઈ રીતના તમે આ બે સેક્ટર્સને અપ્રોચ કરી રહ્યા છો? બિકોઝ આ બજેટમાં પણ આપણે સારો એવો અહીંયા ભાર મુકાતો જોયો છે. અહીંયા તમે અત્યારના ઇન્વેસ્ટ કરશો કે તમને વેલ્યુએશન હાઈ લાગે છે, કે આ બહુ ચાલી ચૂક્યા છે? કઈ રીતના તમે અપ્રોચ કરી રહ્યા છો? તો કહીશ કે this is still a sector જે આપણે, if you look at it from a થોડું લંબુ 3 to 5 year perspective લઈએ, યા કહીશ કે even 5 to 10 year perspective ના see, we think it is constructive. I agree કે ગયા 2 વર્ષના અંદર આપણે ઘણી સારી અપમૂવ જોઈ છે. વાંગલ સ્ટોક્સ હેવ મૂવ્ડ અપ શાર્પલી અને વેલ્યુએશન્સ બી ઘણા સારી રીતે રિલેટ થયા છે. પણ ઇન્ડિયાનું at some level transformation થઈ રહ્યું છે, અને this transformation can become larger over a period of time. ગયા 2-3 decades આપણે જોઈએ તો ઇન્ડિયા has normally always been recognized as a service sector oriented economy. હવે ગયા 2 વર્ષથી 2-3 વર્ષથી આ સાયકલ શરૂ થયું છે, and we are now getting incrementally recognized as a industrial economy અને manufacturing economy. તો I think એ સાયકલના અંદર આપણે જોઈએ તો if it is a 10 year cycle, તો એના અંદર આપણે 2-3 વર્ષ હમણાં કમ્પ્લીટ કર્યા છે. તો એટલે we are still in the early stages of the cycle, એમ આપણે કહી શકીએ. માર્કેટની સાયકલ થોડી ઇકોનોમિક સાયકલથી અલગ હોય છે, અને માર્કેટ સાયકલના બારમાં આપણે વાત કરીએ પર્ટિક્યુલરલી ઇન ધીસ સેક્ટર, તો થોડું માર્કેટ સાયકલ ઇકોનોમિક સાયકલથી આગળ ચાલી ગયું છે, એ આપણે દેખાઈ રહ્યું છે ઇન ટર્મ્સ ઓફ મલ્ટિપલ્સ. પણ જર્ની ઇઝ સ્ટીલ લોંગ, અને that is the reason why you would know કે despite થોડું વેલ્યુએશન્સ વધવાના બાવજૂદ we are actually right now in the midst of our manufacturing fund. So અમે manufacturing fund નો NFO લોન્ચ કર્યો છે, especially with the perspective કે this journey can be long. ઇન્ડિયાનું ટ્રાન્સફોર્મેશન થઈ રહ્યું છે. મેન્યુફેક્ચરિંગ જે બેનિફિટ આપણે જોયો છે in fast growing economies in the past, it is very high. ઘણી બધી ડેવલપિંગ ઇકોનોમીઝમાં જ્યારે ફાસ્ટ ફેઝ ઓફ ગ્રોથ આવ્યો છે, ત્યારે મેન્યુફેક્ચરિંગનું કોમ્પોનન્ટ 15% થી લઈને 20-25% જેવું થઈ ગયું છે એઝ અ પર્સન્ટેજ ઓફ જીડીપી. તો ઇન્ડિયાનું હમણાં સિચ્યુએશન 14% પર છે, અને અમારે લાગે છે કે સિમિલર જર્ની ઇન્ડિયા બી કવર કરી શકે છે ઓવર ધ નેક્સ્ટ 7-10 years. તો આ એક લંબી જર્ની છે. શરૂઆત થઈ છે. વેલ્યુએશન્સ આર સ્ટિફ, યસ આઈ એગ્રી. એના અંદર થોડું ઘણું કંપનીઝના અંદર થોડું બાયફિકેશન, થોડું ડિવિઝન કરવું નેસેસરી છે. ગ્રોથને અલગ અલગ રીતે જોવું શાયદ ઇમ્પોર્ટન્ટ છે. નાઉ ફ્રોમ ધીસ લેવલ બધી કંપનીઝને એક બ્રશથી પેઇન્ટ કરવું શાયદ મે નોટ બી રાઇટ થિંગ ટુ ડુ. તો વી હેવ ટુ બી અ લિટલ મોર ગ્રેન્યુલર, થોડું સોચી સમજીને વી હેવ ટુ અપ્રોચ. બટ દેર આર વેરી કેપેબલ કંપનીઝ, વેરી સ્ટ્રોંગ એન્ટિટીઝ, જ્યાં આપને ગ્રોથ વિઝિબિલિટી બહુ સ્ટ્રોંગ છે, અને ગવર્મેન્ટનો સપોર્ટ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી ગવર્મેન્ટનો રિફોર્મ સપોર્ટ અને પોલિસી સપોર્ટ ઇઝ વેરી વેરી સ્ટ્રોંગ. સો વી આર કન્સ્ટ્રક્ટિવ but watchful in terms of valuations. અને અહીંયાથી we don't have a choice but to take a longer term call અને expect the returns. આપણે જે રિટર્નનું એક્સપેક્ટેશન છે એને બી આપણે થોડું ઘણું કેલિબ્રેટ અને મોડરેટ કરવાની જરૂર છે. તાજી હવે ગોઈંગ ફોરવર્ડ તમે કહ્યું કે મે બી બ્રોડર માર્કેટ્સના વેલ્યુએશન વધારે સ્ટ્રેચ છે. હાઉ વુડ યુ અપ્રોચ ઇટ? કઈ રીતના તમે તમારું પોર્ટફોલિયો એલોકેશન કરશો બિટવીન લાર્જ કેપ એન્ડ મિડ સાઇઝ થિંગ, અને કેટલા રેશિયોમાં હોવું જોઈએ? તો at the fund management level, product wise તો આપ જાણો છો કે we have to abide by the SEBI norms, અને બધા જ ફંડ સ્ટ્રક્ચર્સ કેટેગરીઝના અંદર જે એલોકેશન છે, defined allocation છે, અને we have to abide by that. પણ I know what you are trying to understand. Right now જે અમારો
ઓવરઓલ સ્વરૂપ છે વી આર રીઝનેબલી કન્સ્ટ્રક્ટિવ ઓન ધ ઓવરઓલ ઇકોનોમી. હાલાકી આપણે જોયા છે કે થોડા બહુ વેલ્યુએશન ઉપરની તરફ છે અને જેમ મેં કહ્યું કે માર્કેટ સાયકલ થોડું ઇકોનોમિક સાયકલથી આગળ ચાલી રહ્યું છે, બટ ઇટ ઇઝ નોટ સમથિંગ વિચ ઇઝ વેરી concerning at a very broad level. તો આઈ થિંક ઓવરઓલ એ જે એક પોઝિટિવ આઉટલુક ના બેસિસ પર અને સાથે સાથે રિસ્ક કંટ્રોલનું આપણે એક એસ્પેક્ટ આપણે ધ્યાનમાં રાખીએ તો આઈ થિંક કમ્પેર ટુ 2023 ફ્રોમ ઇન્વેસ્ટર્સ perspective, clients perspective, हम એમ રેકમેન્ડ કરીએ છીએ કે it might be a good time to actually अपने પોર્ટફોલિયોના અંદર થોડું ઘણું ફ્લેક્સી કેપ ટાઈપ ઓફ સ્ટ્રેટેજીસ, મલ્ટી કેપ ટાઈપ ઓફ સ્ટ્રેટેજીસનું ઇન્ક્લુઝન કરવું યા એનો વેટ વધારવું થોડું may not be a wrong thing to do. રિસ્ક કંટ્રોલ થઈ જશે, વેલ્યુએશન ઓવરઓલ એગ્રીગેટ બેસિસ પર સાથે સાથે થોડું એ બી કમ થઈ જશે. સો ટુ દેટ એક્સટેન્ટ ઇટ વિલ બીકમ અ બેટર બેલેન્સ્ડ અપ્રોચ. અને જે સ્ટ્રેટેજીસના અંદર અમે એવી રીતે અપ્રોચ કરી શકીએ, લાઈક ફોર એક્ઝામ્પલ ફ્લેક્સી કેપ મલ્ટી કેપ સ્ટ્રેટેજીસના અંદર તો અમે થોડું ઘણું ફ્લેક્સિબિલિટી રાખી શકીએ છીએ. અને ઇવન ઇન લેટ્સ સે સમથિંગ લાઈક સ્મોલ કેપ અને મિડ કેપ ફંડ જ્યાં નેસેસરીલી અમારે 65% મિનિમમ સ્મોલ કેપ યા મિડ કેપ રાખવાનું જરૂરી છે, પણ 65 થી બહુ વધારે રાખીને વી આર નોટ taking that kind of a call કે in a small cap fund I'm holding 80-85% small caps, I'm somewhere between 65 and 70%, જે regulatory બી it's in the right bucket. અને from a risk reward perspective also keeping in mind કે broad market ના valuation જે મેં કહ્યું કે થોડું elevated છે, I think it makes decent sense. અને બીજા બધા અલગ રીતે બી આપણે રિસ્ક કંટ્રોલ કરી શકીએ છીએ. ફોર એક્ઝામ્પલ પોઝિશન કંટ્રોલ, એક્સપોઝર કંટ્રોલ in the portfolios. These are other ways in which we can mitigate risk. તો I think કહેવાનો મતલબ એ કે પોઝિટિવ આઉટલુક જરૂર છે, approach with in a sensible manner, keep risk also in mind and not just only return. અને ઇન્વેસ્ટર્સને આપના પોર્ટફોલિયોના અંદર ડાયવર્સિટી લાવવું જરૂરી છે at this stage. It may not be a bad idea to just મેં કહ્યું કે થોડું ઘણું do we need to be significantly risk averse એવી બી જરૂરત નથી, બટ થોડું moderate risk આપણે લઈ શકીએ છીએ. that is basically the question. So a final question, so just to balance તમે કહ્યું diversification જરૂરી છે, asset allocation which is always a necessity, કયા જાતના તમે asset class as a hedge રાખશો just to absorb the shock if at all it comes? So interestingly at this stage equity configuration જેમ આપણે જોયું on an overall basis તો positive inclination છે જ, પણ fortunately or surprisingly આપણે એમ જોઈ રહ્યા છે કે even in the fixed income side we see decent opportunities, and especially mid to high end maturity curves na અંદર there we are seeing a decent opportunity. અને since I think October November to 2023 અમે એક positive view લઈ રહ્યા છે both on interest rates as well as on GSEC yield. તો મને લાગે છે કે even today at about 7+% YTM અને possibility કે interest rates નીચે જઈ શકે છે over the next 6 to 12 months. Fixed income then tends to be the second best asset class option at this level. Commodities na andar apne gold prices we have seen a very sharp surge, so I would think from gold to maybe a little bit of fixed income perhaps makes a little more sense. So from the immediate next asset class perspective over equities I would say ki fixed income no component particularly in medium duration maturities na andar and long duration maturities na andar allocate karvu may not necessarily be a bad idea. Okay. On that note, તારજી ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને આપના એક ઓવરઓલ વ્યૂ આપવા બદલ માર્કેટ પ્રત્યે ઘણો આભાર. અને એ સાથે જ મને પણ આપશો રજા. જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.